સુરેન્દ્રનગરમાં સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ અને કર્ણી સેના દ્વારા મહાસંમેલન યોજવામાં આવ્યું, જેમાં હજારોની સંખ્યામાં ક્ષત્રિય સમાજ ઉપસ્થિત રહી ભાજપ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની ઉગ્રતાપૂર્વક માંગ કરવામાં આવી. થોડા સમય પહેલા રાજકોટના એક જાહેર કાર્યક્રમમાં ભાજપના રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની બહેંદી કર્યો ઉપર અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેના પડઘા સમગ્ર ગુજરાત રાજ્યમાં પડ્યા હતા, જેનો વિરોધ કરવા ઝાલાવાડ ક્ષત્રિય સમાજ અને રાજપૂત કર્ણીશેના સુરેન્દ્રનગર દ્વારા ઘરાશિયા બોર્ડિંગ ખાતે મહાસંમેલન યોજવામાં આવ્યું, જેમાં 5000થી વધુની સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહીને ખૂબ જ ઉગ્રતા સાથે પરસોત્તમ રૂપાલાના નિવેદનનો વિરોધ કરવામાં આવ્યો. જો ભાજપ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો ગુજરાતમાં લોકસભાની 8 સીટો પર ભાજપને હરાવવાની ચીમકી પણ સંમેલનમાં ઉચ્ચારવામાં આવી હતી. ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું કે જો સરકાર રૂપાલાની ટિકિટ રદ નહીં કરે તો આવનારા દિવસોમાં રાજકોટ ખાતે 5 લાખથી પણ વધારે જનસેલાબ ઉમટી પડશે અને પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરશે. હવે જોવાનું એ રહ્યું કે ભાજપ મોવડી મંડળ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરે છે કે ક્ષત્રિય સમાજમાં ઉદભવેલા રોષને નજર અંદાજ કરે છે. જગદીશ ઝાલા, ZSTV, ચોટીલા. આપ જોઈ શકો છો કે આજે સુરેન્દ્રનગર ની ધરતી ઉપર કેટલાક ક્ષત્રિયો ભેગા થયેલા છે, ગ્રાઉન્ડ ભૂખું પડી રહ્યું છે. અને આ જ પરિસ્થિતિ જો 3 દિવસની અંદર રૂપાલાને નહીં બદલવામાં આવે તો દરેકે દરેક જિલ્લાઓ, ગામડાઓમાં દરેકે દરેક સ્થળે આનાથી વિશેષ સભાઓ કરવામાં આવશે. અને 3 દિવસમાં તમારો કોઈ પણ નિર્ણય નહીં લેવામાં આવે તો ક્ષત્રિય મેદાનમાં આવશે. પછી જે કોઈ પણ નુકસાની થાય, જે કોઈ પણ રિઝલ્ટ આવે, એની જવાબદાર ફક્ત અને ફક્ત મોજુદા સરકાર રહેશે. પછી એમ ના કહેતા કે ક્ષત્રિયો આજે રાજકોટને રણ મેદાન બનાવ્યું છે, પછી કોઈ પણ આગળ કઈ પણ